રાત ઘણી થઈ ગઈ છે અને ડોક્ટર બી તો સતત હાજર છે. તમે બધા બહુ થાકી ગયા છો, ઘરે જઈને થોડો આરામ કરો. અરે બેટા, પણ અત્યારે અમે હું ને શોધન છીએ ને અહીંયા. કોઈ પણ વાતની ચિંતા નહીં કરો પપ્પા, તમે સમજો ને, એવું કઈ પણ હશે તો અમે જાણ કરીશું ને. શ્રુતિની વાત સાચી છે, અને કાલે પણ દોડધામ રહેશે તો આપણે જવું જોઈએ. જો શ્રુતિ બેટા, અમે હમણાં ઘરે તો જઈએ છીએ, પણ કઈ પણ કામ હોય, કઈ પણ જરૂરિયાત હોય તો તરત અમને ફોન કરજે. હા પ્લીઝ, તમે જઈને આરામ કરો, અને કઈ પણ થાય તો ઘર ક્યાં દૂર છે, હું ને શોધન છે નહીં. શ્રુતિ, તું કહેતી હોય તો હું અને રંજીત અહીંયા રોકાઈ જઈએ. હા અરે ના ના, તમે પણ ચિંતા નહીં કરો. જો શ્રુતિ, તને કઈ પણ એવું લાગે તો તરત જ અમને જાણ કરજે. હા શ્યોર. ધ્યાન રાખજે બેટા. યસ ડેડ, ડોન્ટ વરી. શોધન બેટા, ગુસ્સો નહીં, હિંમત રાખ. જો બેટા, અમે ઘરે તો જઈએ છીએ, પણ કઈ પણ જરૂર હોય, કઈ પણ કામ હોય, તારે તમને ફોન કરજે. તમે ઘરે જાઓ અને આરામ કરજો. અમારી બધાની એ જ પ્રાર્થના છે કે અંબિકા બહુ જમ અને તમે જલ્દી સારા થઈ જાય અને ઘરે આવી જાય. હું ધ્યાન રાખીશ. શોધન, આપણે બંને સાથે જીવીશું, આપણા વાળ પણ થોડા થઈ જશે, આપણી ઉંમર થશે, તો કોઈ દિવસ હું પણ આમ હોસ્પિટલમાં હોઈશ તો તું મારી પણ આટલી જ કેર કરીશ. તારા લીધે સાસુમાં આખા ગામમાં ગાંડા બનીને ફરતા હતા. તારા હીરાબાને તારા ચારિત્ર વિશે બધી જાણ થઈ ગઈ હતી. ક્યાં છેનો ધણી? આને લગ્ન કરીને આ ઘરમાંથી ગયો, એ પછી જમાઈ રાજ આ ઘરમાં મોડું દેખાડવા આવ્યા છે. હીરાબા મરી ગયા તો શોધન કુમાર આવ્યા કેમ નહીં? અરે કોક મરી જાય તો શેરીનું કૂતરું હોય ને એ પણ આવીને રડે, પણ ના, શોધન કુમાર તો ન આવ્યા. એ છોકરી, સાચું બોલ. શહેરમાં ધણીનું ઘર માંડીને બેઠી છે કે દુકાન માંડીને? હોસ્પિટલ નહીં આવી? ના, મને જરૂર ન લાગી. જરૂરી ના લાગ્યું એટલે? એટલે એમ કે ઘણા બધા લોકો હતા અંબિકાની સાથે, અને એમ પણ આજે મારી દીકરીની સગાઈ થઈ છે, અને આવા શુભ દિવસે મારે કોઈની શોક સભામાં નહોતું જવું. સોરી. કોઈ નહીં કલ્પના, એ પરિવાર સાથે જોડાઈ ગયા છે આપણે હવે. તો શું, એમના દરેક સારા નરસા પ્રસંગોમાં હાજર રહેવું પડશે. કમ ઓન કૈલાશ, મારે શું કરવું અને શું નહીં હું નક્કી કરીશ. નહીં કલ્પના, નહીં. આજ સુધી મેં તારી દરેક વાત માની, તારી દરેક ખોટી ચીજ સામે આંખ આડા કાન કર્યા છે. હું જાણું છું કે અંબિકા સગાઈમાંથી નીકળી ગઈ, એમાં મારો વાંક હતો. એમ માની લે છે? કલ્પના, તને વાંધો શું છે એમની સામે? નામ, મને અંબિકાનું નામ નથી ગમતું, અને નફરત કરવા માટે આટલું કારણ પૂરતું છે કૈલાશ. કલ્પના, દીકરી આપવાની છે આપણી એ ઘરમાં, તો એ આપણી દીકરી લઈને આપણી ઉપર ઉપકાર નથી કરતા કૈલાશ. શોધવા જશે ને તો પણ શ્રુતિ જેવી છોકરી નહીં મળે, અને અંબિકાના છોકરા જેવા એક શોધતા 10 મળી આવશે.
શ્રુતિ ને એક જ પસંદ છે, બીજા દસ નહીં.